नमस्कार मित्रों, मा न्यूज लाइव विधानसभा 2022 महा कवरेज बैठक नंबर एक अबड़ासाती करी अने बैठक नंबर 182 सुधी ग्राउंड झीरो रिपोर्टिंग करवानुं छे। त्यारे हवे बीजू चरण जे छे खास करीने एमां अंजारमां आजे आ बैठक नंबर 4 अने 4 चौथी बैठक एटले के आ ऐतिहासिक शहर भूज करता पण खूब जे छे ए ऐतिहासिक एवुं आ ज्यां जेसल अने तोरल ना बेसणा छे अने खूब ऐतिहासिक एवुं आ शहर एक समय कही शकाय के अंग्रेजोनुं जे अहींया मुख्य मथक पण खरुं, समग्र कच्छने इलेक्ट्रिसिटी एटले के वीज पहोंचाडतुं आ सेंटर पण खरुं, समग्र कच्छमां रेलवे मथकमां खूब अग्रिम एवुं आ गाम। पण आजे परिस्थिति शुं छे, घणा समयथी ज्यारे लोकशाहीमां एक હતું શાસન થાય ત્યારે એના પરિણામ શું આવે એની પણ ચર્ચા કરશું। લોકો વારંવાર જ્યારે એક વ્યક્તિ ઉપર એક પક્ષ ઉપર વિશ્વાસ મૂકે ત્યારે એના પડઘા શું પડે એની પણ ચર્ચા કરશું। આજે ગુજરાત ગૌરવ યાત્રા જ્યારે અંજાર પહોંચી ત્યારે એની પણ ચર્ચા કરશું। કોમન મેન એટલે કે સામાન્ય વ્યક્તિ અત્યારે કઈ પરિસ્થિતિમાં જીવી રહ્યો છે એની પણ ચર્ચા કરશું। ત્યારે આમ આદમી પાર્ટી પાસે એની વાત કરીએ એ પહેલાં મારે કોમન મેન એટલે કે સામાન્ય નાગરિક શું વિચારે છે એની ચર્ચા કરવી છે કે અત્યારે કયો મુદ્દો એમને સતાવી રહ્યો છે અને એમાં ખાસ કરીને અહીંયા દરેક સમાજ છે, આહીર સમાજ પણ ખાસ કરીને મહત્વ છે, ત્યારે મળશું આ વ્યક્તિને। શું નામ છે તમારું? નારાયણભાઈ। નારાયણભાઈ આખું નામ બોલો? નારાયણ ચાવડા। આહીર છો આપ? કયું ગામ તમારું? ગામ કંડેરાઈ। કંડેરાઈ એટલે વિધાનસભા તમારે અંજાર લાગુ પડે? અંજાર લાગુ પડે। તમે કેટલા સમયથી વોટિંગ કરો છો? વોટિંગ કરી અમે આજ 45 વર્ષ છે। 45 વર્ષ તો ઘણી સરકાર જોઈ હશે, ઘણા પક્ષ પણ જોયા હશે, ઘણા નેતાએ જોયા હશે, ઉપર ચડ્યા નીચે પછડાણા હોય પાછા એવા। આ વખતે ચૂંટણી કેવી હશે? આ વખતે ચૂંટણી હવે ઈશ્વર માથે રાખી દો, બાકી તો આગળ તો હવે કાંઈ અમે નહીં। બરાબર, શું સમસ્યાઓ છે અત્યારે? સમસ્યાઓ હવે ઓનાવારી વાત છે કે પક્ષ પલટો થાય તો બહુ સારું, એટલે પરિવર્તન ઈશો પરિવર્તન પક્ષ પલટો એટલે એની દેશી ભાષા છે। પક્ષ પલટા તો કોંગ્રેસવાળા ઘણા કરી નાખ્યા ભાજપમાં જઈને, પણ પરિવર્તન પણ ખાસ કરીને આવી રહ્યું છે એવા જ એક વ્યક્તિને મળશું। શું નામ તમારું? સમજીભાઈ। સમજીભાઈ ક્યાં રહ્યો છો? વરલી। વરલી આ વિસ્તાર આવે તમારો વિધાનસભાનો? વિધાનસભા આવે અંજાર તાલુકો। અંજાર તાલુકો ભુજ, તાલુકો ભુજ આવે, તાલુકો ભુજ અને વિધાનસભા અંજાર। તો આપ તમારી સાથે ચર્ચા કરશું આપણે, કેવો ધારાસભ્ય ખપશે 2022માં? ધારાસભ્ય તો સારો જ જોઈએ ને। બરોબર, અત્યારે ક્યાં મુદ્દા સતાવી રહ્યા છે? અટાણે તો કાંઈ નથી, કાંઈ નથી મિત્રો। મોંઘવારીનો મુદ્દો સૌથી વધારે બહેનોને સતાવે કે રસોઈ છે, ગેસ છે, આપણે એવા જ બહેનોને મળશું કે અત્યારે મોંઘવારી મુદ્દે તમે શું કહેવા માગો છો? આ બેન આવો, તમે જો બોલશો નહીં તો ખબર કેમ પડશે આપણે જી? એટલે ગામડાના લોકો છે, ઓકે તો શરમાય છે એકચ્યુઅલી, આપણે એની ચર્ચા નથી કરતા, પણ હવે સીધા અહીંયા આવીએ કારણ કે મોંઘવારી સૌથી વધારે બહેનોને ખબર પડે। સિલિન્ડર હોય, તેલના ભાવ હોય, અનાજના વસ્તુ હોય, તો તમામ વસ્તુ અત્યારે રસોડામાં શું છે એ બેન, હા એક બેનને મળીએ આપણે। માસી શું નામ છે તમારું? ભાચીભાઈ। ભાચીભાઈ અત્યારે મોંઘવારી કેટલી છે? વાતો નહીં એટલી ભાઈ, મોંઘવારી બહુ છે? શેમાં શેમાં મોંઘવારી છે? બધામાં મોંઘવારી છે, બધામાં મોંઘવારી છે। 35-36 રૂપિયા ગયું હા, તેલ 3,000-2,800। ઓહો, તો પછી ગેસનો બાટલો? ગેસનો બાટલો 1,130 રૂપિયા હા। તો પહેલાં કેટલો હતો ગેસનો બાટલો? પહેલાં 1,000 રૂપિયામાં 10 રૂપિયા ઓછા હતા, 20-10 હવે વધતો જાય છે, હવે વધતો જાય છે, તો આ વિકાસ થયો। સબસિડી કેટલી આવી તમારી? થરાવડા જી। તો મિત્રો એક કહી શકાય કે ખૂબ જમાનાને જોયેલા એવા, માજી પણ કીધું છે કે મોંઘવારીનો વિકાસ થઈ રહ્યો છે। આમ આદમી પાર્ટી પાસે આવું, દિલ્હીથી પંજાબ અને ગુજરાતમાં જ્યારે એન્ટર થઈ છે ત્યારે હવે લોકો એમને શા માટે આવકારે, કારણ કે એ પક્ષ કોઈ જૂનો તો છે નહીં, નવો પક્ષ છે, અને કચ્છી માળું હંમેશા ટકોરા વગાડીને જે છે એ વોટિંગ કરતા હોય છે, ત્યારે આમ આદમી પાર્ટી આ પાસે આવું। શું નામ તમારું? મારું નામ જીતેન્દ્ર ચોટારા છે જી। જીતેન્દ્રભાઈ તમારો પક્ષ નવો છે આમ આદમી પાર્ટી, લોકો તમે અત્યારે ચૂંટણીમાં પણ ઝંપલાવાના છો, અત્યાર સુધી તમે ક્યાંક ને ક્યાંક બહારથી ચૂંટણીને જોઈ, પણ આ વખતે હવે તમે એન્ટર થવાના છો પૂરેપૂરી રીતે ગુજરાત આખામાં, જે રીતે પ્રચાર તમારો થાય છે, તો શા માટે લોકો તમને વોટ આપે?
અમારા આમ આદમી પાર્ટીના સંયોજક શ્રી અરવિંદભાઈ કેજરીવાલની સ્પષ્ટ સૂચના છે કે તમે નાના વર્ગની અંદર જાઓ, નાના નાના વર્ગની અંદર લોકોને મળો, લોકોની પીડા શું છે, એની વેદના શું છે, એને કઈ કઈ જગ્યાએ તકલીફો પડી રહી છે એ વેદનાને તમે વાચા આપવા માટે આગળ આવો. અને ત્યારબાદ અમારા આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર 3 ગેરંટી જાહેર કરેલી છે, તેમાં સૌ પ્રથમ 300 યુનિટ વીજળી ફ્રી, સેકન્ડ નંબરની અંદર 18 વર્ષથી ઉપરની જે પણ આપણા ઘરની અંદર બહેન માં દીકરી વહુ હોય તમામ મહિલાઓને 1000 રૂપિયા ખાતામાં આપવામાં આવશે. ત્યારબાદ જે પણ આપણા ઘરની અંદર ગ્રેજ્યુએટ દીકરી હોય કે દીકરો હોય, જ્યાં સુધી એને પ્રાઇવેટ કે સરકારી નોકરી ન મળે ત્યાં સુધી તેને 3000 રૂપિયા ભથ્થું આપવામાં આવશે, જેથી કરીને મા બાપ ઉપર એ દીકરો કે દીકરી બોજો ન રહે. આ આ શું લાગે, શું નામ તમારું? મારું નામ ભીમજીભાઈ. ભીમજીભાઈ, આ જે આમ આદમી પાર્ટી છે એ માત્ર પહેલાં વાયદા થયા છે કે 15 લાખ રૂપિયા તમારા ખિસ્સામાં આવશે, એવો જ વાયદો બનશે કે પછી ખરેખર વાસ્તવિકતામાં કંઈ થાય? એટલે 15 લાખ તો બધાના ખાતામાં જમા થઈ ગયા છે, પણ હા એ બધા રાજી છે. પણ હવે આ જે કેજરીવાલ સાહેબે જે વાત કરી છે ત્યાં કે અમદાવાદની બધી રેલીમાં અમે ગયા, પણ એમાં જાણવા જડ્યું કે ભાઈ ત્યાં ખરેખર દિલ્હીમાં અને પંજાબમાં એ લોકોએ 300 યુનિટ વીજળી ફ્રી, ખેડૂતોના દેવા માફ કર્યા, અને જે જે બેરોજગારીની વાત કરી એ બધા વાયદા પૂરા કર્યા એવા સમાચાર છે. સમાચાર છે તો આ વખતે તમે કેવું ઈચ્છો છો, આ કેવી અહીંયા ધારાસભ્ય હોવું જોઈએ? ધારાસભ્ય પોતાના ખીચા ભરે એવો ધારાસભ્ય ન હોવો જોઈએ, ખરેખર જનતાના કામ થાય એવો ધારાસભ્ય હોવો જોઈએ. ખરેખર જનતાના કામ થાય એવો ધારાસભ્ય હોવો જોઈએ, એવો જ એક એજ્યુકેટેડ વ્યક્તિ છે ખાસ કરીને લાગે છે. શું નામ તમારું? બધાભાઈ આહીર. શું કરો છો આપ? રિપોર્ટર. રિપોર્ટર છો, વાહ. પત્રકાર પાસે એક દ્રષ્ટિ હોય મિત્રો, અને હું મીડિયાને હંમેશા આમંત્રિત કરું છું, મારે એ જાણવું છે કે અહીંયા કઈ લોકલ સમસ્યાઓ છે આ વિસ્તારમાં, તમે રિપોર્ટિંગ કરવા જતા હશો. લોકલ સમસ્યામાં એવું છે કે રોડ, રસ્તા, ગટર, પાણી, ઘણી બધી લોકોને સમસ્યા છે, અને ખાસ સમસ્યા તો મોંઘવારી છે, મેઇન મુદ્દો તો મોંઘવારી છે. પ્રાથમિક સુવિધામાં શું લોકોની, મહિલાઓની ખાસ કરીને, નળ, ગટર, રસ્તા આ બધી વસ્તુમાં? હા, રોડ, રસ્તા, ગટર, પાણી એ તો ખાસ પ્રાથમિક સુવિધામાં અત્યારે બહુ તકલીફ છે. પણ અહીંયા બાગ બગીચા એમ કે છે કે સારા બન્યા છે, અને કોંગ્રેસ એમ કે છે કે ભ્રષ્ટાચાર થયો છે, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર. અહીંયાનું ક્યુ તળાવ છે? સવાસર. સવાસર બાજુમાં જ તળાવ છે, બાજુમાં છે. એ કામ બરાબર થયું? ના, બરોબર નથી થયું. એનું અંજારનું કોણ છે? અંજારનું કોઈ છે? તમે અંજારના છો? તમે અંજારના. શું નામ તમારું? પ્રદીપભાઈ ગઢવી. પ્રદીપભાઈ, આપણે સવાસર જે છે, પહેલાં એક સમય એમ કહેવાતું કે ભાટિયા હોય, વાણિયા હોય, લુવાણા હોય, જે જે શ્રેષ્ઠ માણસો હતા, જે માજન કહેવાય, એ લોકો પોતાના સ્વજન માટે તળાવ બનાવતા, એની યાદમાં તળાવ બનાવે, સેલોર વાળું બનાવે. પણ અત્યારે લોકો તળાવમાં પણ ભ્રષ્ટાચાર કરે છે, તો મને શું લાગે છે કે આ એક લોકશાહીનું ખૂન છે કે પછી શું છે? સવાસરમાં આક્ષેપો થયા છે કે સવાસરમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો. મને તમારો પ્રશ્ન બહુ ગમ્યો, કારણ કે આ વખતે આમ તો વરસાદ બહુ ઓછો પડે આપણા કચ્છની અંદર, પણ આ વખતે 36 ઇંચ પાણી પડ્યું. 36 ઇંચ પાણી પડ્યા પછી પણ જો સવાસેરનું તળાવ ઓગનતું ન હોય તો એ કોના પાપે? વાહ, આજે આ તળાવ બન્યું પણ આવ નથી, આવ નથી, આવ નથી. એટલે આવની માથે બધા માણસોએ વળાકી લીધું છે, બધાએ ગેરકાયદેસર બાંધકામ કરી નાખ્યા, એટલે જે તળાવમાં પાણી આવવું જોઈએ એ પાણી નથી આવતું. હવે જે અત્યારે તળાવમાં પાણી આવે છે એ તો બધું ગટરનું એનું આવે છે, અને રોજ તમે નજર કરો એટલે 5 કરોડ જેટલા રૂપિયા એટલે ગટરના પાણી માટે વાપરે છે, અને એની અંદર તમે નજર કરો અત્યારે તો રોજ માછલીઓ મરી જાય છે. તમે જીવ સૃષ્ટિ તમે ઘણી વખત, હું તો છાપામાં વાંચું છું ને આમ જોઉં છું ઘણી વખત, તો એની અંદર ઘણી અસંખ્ય જીવ એટલે જીવ જે પાણી જળચર જીવ છે એ મરી જાય છે, તો એ આ કેના પાપે? એમ પેટ્રોલ ડીઝલના ભાવ શું છે ખાસ કરીને એના વિશે વાત કરશું એક રિક્ષા ચાલકને, કે અત્યારે શું ભાવ આવે? શું નામ તમારું? રમેશભાઈ. રમેશભાઈ, કેટલા સમયથી રિક્ષા ચલાવો? 4 વર્ષ. એટલે સ્ટુડન્ટોને લેવા જાવ છો કે બધાને? ફટાફટ ચાલે. બધા ફટાફટ. શું ભાવ છે અત્યારે ડીઝલ પેટ્રોલ? 90 રૂપિયા. 90 રૂપિયા. પહેલાં કેટલો હતો? પહેલાં કેટલો હતું? 60 હતો, 52 હતો, 38 હતો. 38 યાદ આવે તમને? ઓછામાં ઓછો કેટલો ભાવ યાદ આવે? જ્યાદા 41. 41? હા, મને 22 રૂપિયા યાદ આવે, ને 50 પૈસાનું ઓઇલ આવતું. અમે 22.5 જી. ભાડું કેટલું વધારે લેવું છે? ભાડું 20 રૂપિયા. 20 રૂપિયા. બેન, પહેલાં કેટલું ભાડું હતું? પહેલાં 10 રૂપિયા હતું. હવે કેટલું છે? હવે 20 છે. 20 છે. તો ડીઝલ ભાવ વધાર્યો છે, તો શું લાગે, મોંઘવારી કેટલી વધી? મોંઘવારી વધી ગઈ છે. શેમાં વધી? બધીમાં. સરકારીમાં સ્કૂલ સારી છે?
સ્કૂલ સારી છે એમ તો. વાહ, કઈ જગ્યાએ છે? આપની ખમરા ગામમાં. ખમરા ગામ બરોબર. શિક્ષક છે? હા, શિક્ષક સારા છે એમ તો. મિત્રો, શિક્ષણનો મુદ્દો અત્યારે અહીંયા સારો છે એટલે આશા વ્યક્ત કરી શકાય કે અહીંયા શિક્ષણ સારું છે, પણ મોંઘવારીનો પ્રશ્ન એમને નડે છે. અત્યાર સુધી અમે જ્યાં પણ ગયા છીએ ત્યાં શિક્ષણનો પ્રશ્ન ખૂબ સપાટી ઉપર હતો, પણ આ બેનને મેં પૂછ્યું તો એમના બાળકો સરકારમાં ભણે છે, સરકારી સ્કૂલમાં. તો અહીંયા કંઈક સ્કૂલની સ્થિતિ સારી છે એવું લાગે છે. શિક્ષણ માટેના તમારા શું આયોજન? જી, મહાન્યુજનો અંજારની વિધાનસભામાં આપનું સ્વાગત કરું છું. મારું નામ રાજેશભાઈ છાંગા, અંજાર વિધાનસભા સંગઠન મંત્રી તરીકે જવાબદારી નિભાવું છું. જ્યાં તમે અત્યારે બેનની વાત કરી તો એ બેનને કઈ શાળામાં ભણે છે તમે પૂછવું હતું. ત્યાં તમે કદાચ જાઓ તો સાચી હકીકત જાણવા જડે. અંજારની અંદર સાહેબ કોઈ એવી શાળા નથી જે શાળાની હાલત બદહાલત ના હોય. અમે પોતે હમણાં ગત અઠવાડિયાની અંદર અમે મુલાકાત લીધેલી હતી જે શાળા અહીંયા બાજુની અંદર. આપણે તમારા જ રિપોર્ટર અમારી સાથે હતા, એના નીરો ગોસ્વામીજી, એને પણ ખબર છે. અમે એની પાસે રિપોર્ટિંગ પણ કરેલું છે. કોઈ અત્યારે ગુજરાતની શાળા અત્યારે હાવ બધ હાલતમાં છે. યા તો સ્ટાફ પૂરો નથી, યા તો સ્ટાફ નથી, યા તો પ્રાથમિક સુવિધાઓ નથી. બાથરૂમવાળી, પાણીવાળી આવી બધી પ્રોબ્લેમ છે. પખાઓના ઠેકાણા નથી. એટલે આ બધું નીરવભાઈને ખાસ કરીને ખબર છે. અમારા અંજાર ગાંધીધામના રિપ્રેઝેન્ટેટિવ નીરવ ગોસ્વામીને પૂછ્યો. ગુરુ, ખાસ કરીને શું સ્થિતિ છે સરકારી સ્કૂલની અત્યારે? સ્થિતિ તો એવું છે કે ભ્રષ્ટાચાર બાંકડાના નામે કરવામાં આવે છે, અને જે એકચ્યુઅલ વ્યવસ્થા હોય છે કે કોમ્પ્યુટરની હમણાં વાતચીત કરવામાં આવતી હોય છે, પરંતુ અમુક ગામડામાં મધ્યાહન ભોજનના નામે પણ કાંઈ આપવામાં નથી આવી રહ્યું. મેં પોતે જાતે નિરીક્ષણ કર્યું છે. બાળકોના ભોજનમાં ભ્રષ્ટાચાર છે, અને ખાસ તો અત્યારે ટેકનિકલ યુગ છે, તો જે કોમ્પ્યુટરને બધી જે મળવું જોઈએ બાળકો, અત્યારે નાનપણના જે પાયાના વિષયો મળવા જોઈએ એ આપવામાં નથી આવતા, અને મોટી મોટી વાતો કરવામાં. મેં ડિજિટલ ઇન્ડિયાની વાત છે, ડિજિટલ એજ્યુકેશન છે, એવું કાંઈ નથી. બાજુમાં જ એક આંગણવાડી આવેલી છે, એમાં લગભગ 10x10 ઓરડી હતી. એમાં અડધી ઓરડી જે અડધો સામાનથી જ ભરેલી, અને પતરાવાળી ઓરડી, એની અંદર 8-10 બાળકો અભ્યાસ કરી રહ્યા હતા. બાળકો સાથે સામાન પણ ભરેલો? હા, સામાન. અને એની બાજુમાં જ એક કિચન આવેલું હતું. અને આ જે મુદ્દો હતો એ આમ આદમી પાર્ટી તરફથી આપણે જણાવવામાં આવ્યો હતો કે રજૂઆત આપવામાં આવી હતી. આપણે રજૂઆત લીધી હતી અને તંત્રનું ધ્યાન પણ દોર્યું હતું, પણ હાલની સ્થિતિ એને એ જ છે, એના ઉપર ધ્યાન દોરવામાં નથી આવ્યું. એટલે મોટી મોટી વાતો હવે ખરેખર બંધ કરવી જોઈએ, કારણ કે પ્રજા જાગૃત થઈ છે અને હવે એ ચલાવી લેવામાં નહીં આવે. એવા જ એક જાગૃત વ્યક્તિને મળીએ. ખાસ કરીને શું નામ છે આપનું? ભગુભાઈ. ભગુભાઈ, આખું નામ બોલ્યો? ભગુ બીજલ. ભાઈ, ભગુભાઈ, મારે એ જાણવું છે કે ઘણા સમય તમે વોટિંગ કરતા હશો, સરકાર જોઈએ છે, આ વખતે કેવો ધારાસભ્ય જોશે 2022? હવે કેવો થાય છે ને બધું જોવાનું છે. હવે જો બધા લાગણી હોય પર થાય, હવે તમારી હોવો કેવો જોઈએ, ભ્રષ્ટાચારી કે વેચાય, એવો કેવો હોય? એ વેચાય છે, થઈ જાય ને એવું નહીં થઈ જાય? શું લાગે તમને, કેમ લાગે? વેચાઈ જાય છે. હા, ખાસ કરીને તમે શું ઈચ્છો છો? આ વખતે મોંઘવારીનો મુદ્દો નડશે? મોંઘવારી મુદ્દો તો નડે છે, નથી નડતું બધાને, તમને સમજો છો ને? કેવો ધારાસભ્ય ખપશે હવે તો આપણે કામ કરે એવો ખપે બી ભાઈ. હા, તો ભગુભાઈના જે છે, જી, હા, ગૌરવ યાત્રા મુદ્દા ઉપર ખાસ કરીને જે હું આજે જે મેઇન મુદ્દા ઉપર આવ્યો છું એની ચર્ચા હું કરું એ પહેલાં જે વાત કરી વળી લે કે ભાઈ મોંઘવારીનો મુદ્દો છે, એક તરફ સ્કૂલ પ્રશ્નનો હતો, આંગણવાડીનો પ્રશ્ન હતો, તો ગઢવી સાહેબ મારે જાણવું છે કે આરોગ્ય અને શિક્ષણની સ્થિતિ શું છે અહીંયા? આરોગ્ય અને શિક્ષણની સ્થિતિમાં શું છે કે અત્યારે 70% તો આપણે નિશાળું બંધ થઈ ગઈ છે. અમુક જે જર્જરિત નિશાળો હતી પાડી નાખી છે, અને અમુક નિશાળું એમને ઊભી છે એમાં કોઈ બાળકો ભણતા નથી. એટલે મોટાભાગના જે એરિયા એ અત્યારે બધા જેના પણ મા બાપ હોય, વાલીને બધાને એવું હોય કે અમે પ્રાઇવેટ શિક્ષણ આપીને આપણો છોકરો આગળ કાંઈક વધે, પણ પ્રાઇવેટ શિક્ષણની માલીમાં જાય છે એટલે પ્રાઇવેટીકરણની અંદર એને બહુ પૈસા દેવા પડે, અને બહુ પૈસા દીધા પછી એ છોકરાને એટલી બધી માથે ભણતરનો ભાર આપવામાં આવે છે કે નાનું બાળક કોઈ હોય તો ખંભે થેલામાં પોતાના પોતા કરતાં દફતરનું વજન વધારું હોય એવું આ પ્રાઇવેટ શાળા કરી રહી છે. એટલે નાનપણથી મજૂરીની આદત પાડે છે કે તમે જો કદાચ ભવિષ્યમાં મજૂરી કરવી પડે તો વાંધો ના આવે, એવા જેવા શ્રમજીવી વ્યક્તિને મળીએ. શું નામ તમારું? ને આપણને બોલો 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 ભાઈ. જી હા, એમને મળી આવો ભાઈ. શું નામ તમારું? શું નામ છે તમારું? ઈશ્વર. ઈશ્વરભાઈ, શું કરો છો? કંટ્રાટલમ. કંટ્રાટલમ, વાહ, સરસ. શું છે 2022માં કેવો ધારાસભ્ય આપણે અંજારમાં જોઈએ? નો નો, એમની આપણે એમને કેવો તે કહો. એટલે એમની સારો ખરાબ? ભાજપ સારો. બસ ભાજપ સારો. કારણ શું? બસ એમ જ આપણી ઈચ્છા છે. ઈચ્છા, મોદી કામ કરે સારા. મોદી સારા કામ કરે. અંજારમાં આપણે ધારાસભ્ય જે છે એ પુનરાવર્તન થશે કે પરિવર્તન, શું લાગે છે? પુનરાવર્તન
તો અહીંયા જે છે એ સૂર ઉઠ્યો છે કે અમને પાછું પુનરાવર્તન, એટલે કે ભારતીય જનતા પાર્ટી જ જોશે અને વાસણભાઈ ઉપર મોહર એમણે મારી છે. ખાસ કરીને જે હમણાં ગૌરવ યાત્રા આવી અને જે આ સાહેબને પણ ગૌરવ છે કે ભાઈ અમને અમારી આ સરકારથી સંતોષ છે, તો ગૌરવ યાત્રા વિશે તમે શું કહેશો કે શેનું ગૌરવ જે છે ભારતીય જનતા પાર્ટી અત્યારે લે છે? ભારતીય જનતા પાર્ટીને ગૌરવ યાત્રાના બદલે માફી યાત્રા કાઢવી જોઈએ. શેનું એને ગૌરવ? કોરોના કહેરની અંદર વચ્ચે લોકો તડફડિયા મારી મારીને મરી ગયા, હોસ્પિટલની અંદર બેડ નહોતા મળતા, ઇન્જેક્શનો કાળા બજારમાં મળતા હતા, રેપિડ ટેસ્ટ 60 રૂપિયાની કીટ એના 1500 રૂપિયા લેવાના હતા. શું એના માટેની ગૌરવ યાત્રાને લેવાની? ગૌરવ યાત્રા જો સરસ મજાની આ ગૌરવ યાત્રા છે. શું નામ તમારું? મારું નામ નીતિન. નીતિનભાઈ ક્યાં ગયા હતા ગૌરવ યાત્રામાં? ગયા હતા અમે પીવાડીમાં, નોકરી કરતા હતા. શેમાં? પીવાડીમાં, સમાજવાડીમાં. સમાજવાડીમાં, એટલે તમને ટીશર્ટ પહેરાવ્યું. તમે ભાજપમાં છો? હા, ભાજપમાં છો, બરાબર છે. તો શું હતું ગૌરવ યાત્રામાં, શું વાતો થઈ? લોકસભાનું એવું. લોકસભાનું એવું, ભલે. તો ભાઈ જે છે એ મારી જેમ નિર્દોષ છે એટલે એમને બહુ ક્યાંય ખ્યાલ નથી, પણ આ તો ટી શર્ટ પહેરાવી દે ઘણા, તો એ ટી શર્ટ પહેરાવી દીધો છે. હવે ખાસ કરીને મુદ્દો એ છે કે શેનું ગૌરવ લેવું જોઈએ, કયા વિકાસના કામો 2017, આપણે આગળ ન જાઉં, 2017 થી 2022 પાંચ વર્ષમાં કયા મહત્ત્વના કામો તમને લાગે છે? ભારતીય જનતા પાર્ટીને ગત 5 વર્ષમાં કાયદેસર ગૌરવ યાત્રા નહીં, આ એની અંતિમ યાત્રા છે. અંતિમ યાત્રા પ્રજા બોલી રહી છે કે આજ દિવાળી, કાલ દિવાળી, ભાજપ તારી છેલ્લી દિવાળી, એને આ અંતિમ યાત્રા છે. અંતિમ યાત્રામાં એને જોવા જઈએ તો એને પેપર બહુ ફોડ્યા છે આ વખતે, તો મારા હારે આ ફટાકડા કરતાં બહુ ફોડી નાખ્યા છે દિવાળી પહેલાં. આ દિવાળી પહેલાં એને ફટાકડા બહુ. શું નામ તમારું? ઉદયવીર સિંહ. કાં રહેતે હો? મેં દિલ્હી છું. મેં દિલ્હી છે. વોટિંગ કાં કરતે હો? દિલ્હી મેં. યહાં કામ કરતે હો અંજારમાં? હા, કામ કરતા. કાં રહેતે હો? ગાંધીધામ. ગાંધીધામ, ઠીક હૈ. તો ચલો અંજાર કી બાત હૈ, ગાંધીધામ મેં કુછ સમસ્યા હૈ કે સબ અચ્છા હૈ? નહીં, વૈસે તો કોઈ સમસ્યા નહીં, સબકો ઠીક ઠાક દેશ ચલ રહા હૈ. લેકિન રોડ, રસ્તા, ગટર, પાણી, હાં, લગ મોસ્ટલી સબ ઠીક હૈ. સમસ્યા ક્યા હૈ? બસ સમસ્યા તો યહી હૈ કે લોગો બાગ જો યહાં પર ભી દેખ રહે હૈ કે બેરોજગાર હૈ, પૂરી અર્થવ્યવસ્થા બેકાર હુઈ પડી હૈ. તો વૈસે તો ઉસમે તો કુછ દિખાઈ નહીં દે રહા ના કહીં પર ભી, ઠીક હૈ. અબ કોઈ યાત્રા? મહેંગાઈ, મહેંગાઈ. અરે સર, મહેંગાઈ કે તો મત પૂછો સર, સબ મતલબ કે મેં કહેતા હું કે અર્થવ્યવસ્થા સારી ઠપ હુઈ પડી હૈ. કોઈ રોજગાર નહીં લોકો લે, કુછ ભી મતલબ વો નહીં હૈ, યુવાઓ કે લે કોઈ અચ્છા વો નહીં હૈ, સ્ટેટસ નહીં હૈ. ક્યા સર મતલબ કે ખાકા મારે હૈ તો ઉલ્ટા સીધા, યે ભી કોઈ લાઈફ હૈ? હૈ ક્યા નામ આપકા? ઉદયવીર સિંહ. ઉદયવીર સિંહ કહાં સે આપ? મેં દિલ્હી છું. મેં એટલે મોંઘવારીનો કોઈ પ્રદેશ ન હોય, મોંઘવારી દિલ્હીમાં હોય, અંજારમાં હોય, એમની એક આક્રોશ છે કે મોંઘવારીનો પ્રશ્ન છે, યુવાઓ જે છે એને રોજગારી નથી. શું કહેશો? કારણ કે દિલ્હી અને અંજાર હોય કે દિલ્હી કે પછી દેસલ પર હોય, મોંઘવારી તો બધાને લાગુ પડવાની. મોંઘવારાની તો માજા મૂકી દીધી છે આ સરકારે, તેલિયા રાજાઓ સાથે સીધી સેટિંગ કરતા હોય છે અને તેલના ડબ્બાના ભાવ દિવસે ને દિવસે 10 રૂપિયા વધારવાના હોય. મગફળીના ભાવ વધારે છે લોકો? હા, સીધા 50 રૂપિયા. મગફળીના ભાવ વધશે એટલે ખેડૂતો માટે તો કંઈક વિચારે? ખેડૂતો માટે, ખેડૂતોને જે મહેકમ ભાવ મળવો જોઈએ ને એ હજી પણ નથી મળતો. ખેડૂતના બોરના પાણી નીચા ઉતરી ગયા છે. ખેડૂત આજે આંદોલન ઉપર બેઠો છે. 40 દિવસથી ગાંધીનગરમાં ખેડૂત બેઠો છે, છતાં પણ આ સરકાર એને પૂછવા પણ તૈયાર નથી. અને ખેડૂતની જે દશા છે, નર્મદાના પાણી કચ્છના ખૂણે ખૂણે ખાલી પહોંચાડવાની વાતો કરે છે, માત્ર જાહેરાતો થાય છે, પરંતુ પાણી હજી ખેડૂતોના ખેતર સુધી પહોંચ્યા નથી. કિસાન સંઘ એક સમયે ભારતીય જનતા પાર્ટી માટે એક મજબૂત પાયો હતો અને એના કારણે એ સત્તા ઉપર પહોંચી, જેમ કે મોંઘવારીનો મુદ્દો હતો કોંગ્રેસને કે બહુત હોઈ મહેંગાઈ કી માર અબ કી બાર મોદી સરકાર, અને એણે કોંગ્રેસને પછાડીને સત્તા ઉપર ગયા. એવી જ રીતે કિસાન સંઘનો ખૂબ સપોર્ટ હતો. આ વખતે કિસાન સંઘનો સ્ટેન્ડ શું હશે? આમાં એવો છે, હું એક કિસાન જ છું, કિસાન પુત્ર જ છું. મારું રહેવાનું છે રત્નાલ, એટલે મારે 30 કણ એકરની અત્યારે ખેતી છે. એટલે આપણા જે પૂર્વ મંત્રી છે એમનું જ ગામ વાસણભાઈ? વાસણભાઈના ગામનું જ છું. હવે અત્યારે જોવા જાય ને તો કિસાન સંઘમાં મારે કિસાન સંઘના નેતાઓથી, કિસાનોથી બધીથી વાતચીત થતી રહેશે. હમણાંની દ્રષ્ટિએ કિસાન ગઈકાલે ભચાઉની અંદર ગૌરવ યાત્રા જે તમે આવ્યા છો ને એનો પ્રશ્ન પૂછવા, એનો વિરોધ કરવા ગયા હતા કે ભાઈ તમે શેનો ગૌરવ લેવો છો? તમે કેનાલની અંદર પાણી નથી છોડતા એનો ગૌરવ લેવો છો? તમે ગૌરવ શેનો લેવો છો? જે આ ખેડૂતોને જે આ મોંઘામાં મોંઘી વીજળી આપો છો એનો ગૌરવ લેવા આવ્યા છો? તમે શેનો ગૌરવ લેવો છો? જે ખેડૂતો આત્મહત્યા કરે છે એનો ગૌરવ લેવો છો? તમે શેનો ગૌરવ લેવો છો? જે ખેડૂતોને અત્યારે 35-40-40-50-50 હજાર રૂપિયા અત્યારે મીટરના જે વીજળીના બિલ ભરવા પડે છે, જે રાત્રે જે પાણી વાળવો પડશે, વીજળી તમે રાત્રે આપો છો એનો ગૌરવ લેવો છો? તમે શેનો ગૌરવ લેવો છો? જે અત્યારે મોંઘા મોંઘા બિયારણ આપો છો, જે ટેક્સ વધારીને એનું ગૌરવ લ્યો છો? તમે શેનું ગૌરવ લ્યો છો? જ્યાં મોંઘા રથના કારણે 1 કિલા કપાસના 10 રૂપિયા મજૂરી,
આજે સાહેબ તમે એક મણ કપાસે છે 40 કિલો, એટલે 400 રૂપિયા એક મણની મજૂરી ખાલી કાઢવાની, એની વાવવાની અલગ, એના પાણી પીવાના અલગ, એના દવાના અલગ, એને વેચવા જાય ને એપીએમ સુધી, ત્યાં સુધી ખેડૂત લાંબો થઈ જાય, એને પસીનાનું પૂરો વળતર નથી મળતો. એપીએમસીના વેપારી તો રાજી છે. વેપારી રાજી હશે, હા તમે એ વાત, વેપારી ભારત ભાજપ સરકારમાં વેપારી રાજી હશે. ભાજપનો તાત દુખી છે, જગતનું તાત દુખી છે, જગતનો તાત દુખી છે. અને આ મુદ્દો જે છે એટલે શેનું ગૌરવ લેવા આવ્યા છો એવો પ્રશ્ન સણસણતો આવ્યો છે ખાસ કરીને. શું નામ છે આપનું? રમેશ ઠક્કર. રમેશભાઈ શું કરો છો આપ? નિવૃત્ત. વાહ સરસ. તો અત્યારે સરકાર પણ નિવૃત્ત છે કે પ્રવૃત્ત છે? સરકારને શું હે, સરકાર કેવી બરાબર છે અત્યારે? મને તો નથી લાગતી, નથી લાગતી. કેવી હોવી જોઈએ સરકાર અત્યારે? 2022 કેસ નિકાલ ના ધરતી. મારી દુકાન હતી ભૂકંપ પહેલા. જી કઈ જગ્યાએ? 12 મીટર રોડ, અત્યારે 12 મીટર, પેલો પટણી બજાર હતો. મને હજી મળી નથી. વાહ, એટલે 22 વર્ષ થયા? હા નથી મળી, હજી તમને નથી મળી. બરોબર, શું જવાબ આપે? કેસ ચાલુ છે હાઈકોર્ટ, હાઈકોર્ટમાં કેસ ચાલુ. પોલીસ સની દેઓલની ફિલ્મ છે કે દામીની, તારીખ પે તારીખ. મામા આ તો ખાસ કરીને એમ કહે છે કે 21 વર્ષની સમસ્યા હજી આજે છે ઠક્કર સાહેબને અત્યારે કનડી રહી છે. તો શું લાગે છે કે આ આ અળી દામીની ફિલ્મમાં સની દેઓલનો ડાયલોગ જ યાદ આવે આપણે? ભૂકંપને 22 વર્ષથી આ ભાઈની સાથે હું સહમત છું. આજની તારીખની અંદર 807 ભાડુઆ તો જે પતરાના શેડની અંદર રહી રહ્યા છે, એને તડકો શિયાળો કે ચોમાસું શું એને એવો તો કયા પાપ કર્યા છે આ ભાજપ સરકારની અંદર કે એ પતરાના શેડની અંદર રહી રહ્યા છે? પણ સરકારના આપણા પ્રથમ જે કહી શકાય કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એમ કીધું કે 2022માં પાકા મકાન હશે, એટલે મકાન બધાને આપીશ. પછી એમાં કે છે ભાર દઈને કે મકાન છતના પાકા હશો, એમને નહીં હોય, અંદર ગેસ કનેક્શન હશે. પણ આમને તો એ મળ્યા નથી. તમે અંજારની વાસ્તવિકતા જુઓ તો ભૂકંપ થયો 2021ની અંદર, અત્યારે 2022 સાલ ચાલુ છે. 185 બાળકો, 22 શિક્ષકો, 2 પોલીસકર્મી, 1 ક્લાર્ક સહિત 207 જણા ભારત માતાજી કી જય અને વંદે માતરમના નારા સાથે રેલીમાં નીકળતા હતા અને ભૂકંપ થયો શહીદ થઈ ગયા. એ ભૂકંપને શહીદ થઈ ગયો. 2002ની અંદર નરેન્દ્રભાઈ મોદીએ જાહેરાત કરી સ્મારક બનાવવાની, એના બદલે 4 મુખ્યમંત્રી બદલાઈ ગયા, છતાં હવે 2022ની અંદર એ સ્મારક બન્યું. ખરેખર અમારા માટે દુઃખદ બાબત કહેવાય અને નબળી નેતાગીરીનું પરિણામ અંજારની પ્રજા ભોગવી રહી છે. ભુજિયો ડુંગરમાં સ્મૃતિવનનું નિર્માણ જે છે એ ત્યારે એ નરેન્દ્રભાઈ મોદી સીએમ હતા અને અત્યારે પીએમ છે. અને એ પણ ખાસ કરીને જે હમણાં જે બાલ સ્મારક જે છે એના સાથે જેનું ભૂમિપૂજન થયું અને એની સ્ટોરી અંજારની નીરવભાઈ ગોસ્વામી અમારા પ્રતિનિધિ છે બનાવેલી હતી અને એમાં ખાસ કરીને સરકારે નોંધ પણ લીધી હતી. ગઢવી સાહેબ, ખાસ કરીને આ બધું કામ ડિલે શું કામ થાય છે? એટલે આપણે ભૂલી જવાની આદત છે લોકોને, કે પછી આવા જે કહી શકાય કે લોકો જે અત્યારે કંઈક ન્યાય ઈચ્છે છે તેને એને જ્યારે ન્યાય ન મળતો તો સંવેદનશીલ સરકાર છે કે સંવેદનહીન સરકાર? બહુ પ્રશ્ન સરસ છે. આપણા પીએમ સાહેબ જ્યારે પણ એ કચ્છમાં આવે ને એટલે એમ કહે કે કચ્છની ખમીરવંતી પ્રજા, ખમીરવંતી પ્રજા જેવું શબ્દ નામ સાંભળે ને કચ્છના માણસો એટલે એ પીગળી જાય છે અને એને એમ થાય છે કે બસ આપણે જ બધું કરીએ છીએ, પછી જે કામ થવાનું હોય એ કંઈ કામ નથી થતું. 18 વર્ષથી પણ મોદી સાહેબને કચ્છ પ્રત્યે પ્રેમ ઘણો છે, કારણ કે એમણે કીધું હતું કે કાં હું ગયા જન્મમાં કચ્છમાં જન્મ્યો હોઈશ, કાં આવતા જન્મે હું કચ્છમાં જન્મીશ, આટલી બધી લાગણી છે ને તમે એમ કહો છો કે લાગણી નથી? પણ જો લાગણી તો હોય, જો લાગણી હોય તો પછી એ જે કીધા ભેગું થઈ જવું જોઈએ ને. જો હું તમને કહું, આયા આપણો ગુજરાતના સીએમ હોય તો સીએમની જે જગ્યા હતી તે પણ એ ભૂજડીનો પુલ બનતો હતો અને હવે પીએમભાઈના તો પીએમભાઈના પછી એ ભૂજડીનો પુલ બનતો હતો, હવે ભીજોડીના પુલનું જે ઉદ્ઘાટન કર્યું અને ત્રીજા દિવસે ચોથે દિવસે તૂટી ગયો તો એ તો બધું નકામું થયું ને. તો પછી પીએમ સાહેબને કેવો ગૌરવ લેવો પડે કે હું કચ્છમાં જઈને હોત તો સારું હતું એમ? જી જી. શું નામ છે આપનું? રાજેન્દ્ર ભલ્લા. જી રાજેન્દ્રભાઈ શું કરો છો? હું રિટાયર્ડ. વાહ સરસ, નિવૃત્ત છો. ક્યાં રહો છો? અંજારમાં. વિધાનસભા તમને આ લાગુ પડે છે, આપણી 5 નંબરની, આ 6-4 નંબરની સીટ છે તમારી બેઠક. કેવો ધારાસભ્ય 2022માં ઈચ્છશો? હું તો ધારાસભ્ય તો કામ કરે એવો જ ઈચ્છીએ આપણે. જી પણ હું તો ચોખ્ખી વાત કરું છું, આમ આદમી પાર્ટી નહીં આવે ને એની જરૂરત નથી. નરેન્દ્ર મોદી જ બરોબર છે. રામ મંદિર એણે બનાવ્યું, પછી 370 એણે હટાવી, આ હટાવી કંઈ જેવી તેવી વાત નથી. એ નરેન્દ્ર મોદી હટાવી શક્યો, બીજાને કોઈ તાકાત નથી એવી. ને બીજા આ તો શું છે કે ઓમાં મોટો થયો ને એમાં પછી એણે લાભ લીધો, નામના મેળવી લીધી, બાકી કેજરીવાલમાં કાંઈ પાણી નથી એનામાં. મોંઘવારી કોંગ્રેસ હશે કે ભાજપ હશે, જે થવાનું છે એ મોંઘવારી તેટલી વધવાની છે.
કોંગ્રેસ કોઈ સારી માણસ નથી, કોઈ બધાને હેરાન જ કરે છે. ઘરેથી તમને કોઈ એમ કે છે કે મોંઘવારી વધારે છે? અમારા ના ના કોઈ નથી નથી કેતા, એ સમજે છે ઘરવાર. હા હા રાજી છે. હું ઘરે આવીને પૂછીશ ચોક્કસ. હમણાં હાલો હા બધા રાજી. એટલે એકલા છો તમે? હું હમણાં એકલો છું. પરિવાર મેં મોંઘવારી મહેંગાઈ નડ રહી હૈ તો બોલા નહીં, લેકિન મેં પતા ચલા વો અકેલે. અરે મહેંગાઈ ને કાંધ ખાઈ દેતી હૈ. મહેંગાઈ તો પૂછો ના, તો મતલબ કે સામાન્ય પરિવાર હૈ. આઠ સાલ મેં તો પરિવાર હોતો તો ઉસકો મહેંગવારી. અરે તમને જરૂરત ક્યાં પહેર પરિવાર ના નહીં હૈ, નહીં તો ભી બરબાદ હો જાતા. ક્યોંકિ તમને ખ્યાલ કરા નહીં, બિલકુલ કોઈ પરિવાર નહીં, કોઈ ઉનકા કોઈ વિચાર નહીં પરિવાર કા. જિનકા વિચાર હૈ ઉનકો ડુબા રહે હૈ પહેલે. અરે નહીં, 370 હટાઈ કશ્મીર મેં. 370 સે કોન સા રોજગાર પેદા હોગા? રામ મંદિર બનાયા. હા તો રામ મંદિર સે ફિર ઠીક હૈ, વહી બેઠ જાંગે રામ મંદિર મેં. સબ લોગો કે લિયે થોડી હૈ વો જી. અરે એક બતાઓ, જિન્હે રામ મંદિર ચાહિયે ઉન્હે રામ મંદિર દે દો. જેને એજ્યુકેશન, સ્વાસ્થ્ય, હેલ્થ, ટ્રાન્સપોર્ટ, રોજગાર ચાહિયે ઉન્હે દો ના. જો ચાહતે કે ભાઈ હમ વહાં પર જાકે બેઠેંગે તો જાકે ઘંટા બજા લે જાકે. તો દેશ કા રોજ જો યુવા હૈ ક્યા ઘંટા બજાને કે લિયે હોગા? હું તમને એ કહું છું કે એજ્યુકેશન જરૂરી છે. રામ મંદિર તો બરાબર એજ્યુકેશન પહેલા હતું ને, એના કરતાં ઘણું વધ્યું છે. ઘણું વધ્યું પણ એમને ભાન નથી. આપકો પતા નહીં હૈ, બોલ રહે હૈ કે એજ્યુકેશન તો બહુત બડા હૈ. હા બડા તો હૈ, સ્કૂલ કોલેજ સબ બંધ હૈ ઇસ ટાઈમ. જો ઇતની હાર મતલબ ફીસ હોગી બચ્ચો કે નોર્મલ આદમી પઢાઈ નહીં સકતા બચ્ચો કો. હે સારે સારે તો મતલબ પ્રાઇવેટ યુનિવર્સિટી બનની હૈ. આપસે પહેલે સર એક મિનિટ, આપસે પહેલે કોઈ પ્રાઇવેટ યુનિવર્સિટી નહીં હતી. આપ કોઈ એક્ઝામ નહીં દેના, નંબર કિતને લે લીજે બસ. યુનિવર્સિટી ભી પ્રાઇવેટ હો ગઈ હૈ. યુનિવર્સિટી પ્રાઇવેટ દેખી, શિક્ષણ પ્રાઇવેટ દેખી, ખાનગી પ્રાઇવેટ. જેને કરવું છે એ પ્રાઇવેટ, જેને એમાં જ સરકારીમાં જાય તો કોઈ ના નથી પાડતું, ને જેને પ્રાઇવેટમાં જવું એને કોઈ ના નથી પાડતું. તમારા છોકરાને તમારે અદાણીમાં ભણાવો હોય તો તમને કોઈ રોકી શકે છે? શું કામ જાય છે? તમે આમ સરકારીમાં નથી મોકલી શકતા, પણ જેને માણસોને જવું છે તો તમે શું કરી શકશો? પણ સરકારી શાળાઓ કાકા બંધ કરી નાખે અત્યારે, જે ઓરડા તોડી નાખ્યા છે અત્યારે ગામડામાં કાકા ગામડામાં. તમે રિપોર્ટ જાણી લેજો પેલા ભાજપ પાસે જઈને. બંધ સરકારી સ્કૂલો બંધ નથી થતી, જણ ફરવા છોકરાઓ ન હોય એટલે બંધ કરી છે. બંધ કર્યું છે સ્કૂલો, બંધ કર્યું છે, મર્જ કરવામાં આવી છે. અને અને આ તમે આંકડો જોઈ લેજો, અને તમારા જે જે સરકારી અધિકારી હોય અથવા તમારા ભાજપના જે નેતા હોય ને મળી લેજો. કેટલી ગામડામાં સ્કૂલ બંધ થઈ છે અમને ખબર છે, અને એના ટોળા મારવામાં આવ્યા છે. હું સંગત બાથરૂમ પણ નથી. તમારા ફેમિલીમાં કોઈ અત્યારે બહેનો કોઈ ફોન ઉપર આપણે વાત કરી શકીએ એને પૂછીએ કે મોંઘવારી કેટલી છે કોઈ? એને આપણે સ્પીકર મારા નથી મારે. અને બીજે કુટુંબમાં કોઈ બહેનો હોય? ના ના ના. ઓકે, એટલે બાકી મોંઘવારી મોંઘવારી કોંગ્રેસ હશે કે ભાજપ હશે, જે વધવાની છે એ વધવાની છે. કોંગ્રેસ નથી તો શું નથી વધી? તો અહીં પબ્લિક નથી કહેતી કોંગ્રેસ સરકારી વધી. મેં તો આજ કેટલા વર્ષોથી જોયું છે કે પહેલાં કોંગ્રેસ ચૂંટાતી ને તે શું કહેતી ખબર છે? આપણે અહીંયા નર્મદાનું પાણી કે લઈ આવશો, નર્મદા ચૂંટણી આવે, ચૂંટણી જાય એટલે ભાઈ કે હવે તો નર્મદાનું પાણી કેમ આવે? કચ્છની જમીન ઊંચી છે ને અહીંયાની જમીન તો નીચી છે. પાણી આવી ગયું હવે તો આવી ગયું ને. કોણ લઈ આવ્યું? નરેન્દ્ર મોદી. નરેન્દ્ર મોદી ભાઈ આવી ગયા કે ભાઈ? એના પહેલાં હું કેનાલનો પ્રશ્ન નીરોભાઈને કહીશ. જે દાદા શું નામ તમારું? રાજેન્દ્રભાઈ. રાજેન્દ્રભાઈ આવો ને. નીરોભાઈ એણે ખાસ કરીને નર્મદાનો મુદ્દો કર્યો ને, ગૌરવ લીધી છે કે ભાઈ નર્મદા આવ્યું છે. નર્મદાની કેનાલની સ્થિતિ શું છે અત્યારે, અને જે ગૌરવ લીધું છે પાણી ક્યાં પહોંચ્યું છે નર્મદાનું? નર્મદાનું પાણી અત્યારે અંજાર પણ નથી પહોંચ્યું, અને ભચાઉની તો રિપોર્ટિંગ નથી, ખબર નથી. ખાસ કરીને મારા દ્વારા 12 સ્ટોરી નાખવામાં આવી છે. કેનાલ ક્યાં ક્યાં તૂટી છે? સુપરથી ચાલુ થાય છે. દાદા સાંભળજો, હું તમારી પાસે આવું છું. ક્યાં ક્યાં તૂટી? સુપરથી ચાલુ થાય છે, ઉમાથી આખી ડેમેજ થઈ ગઈ છે, અને છેટ વવારના પાટિયા સુધી. કેનાલમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. ખોટા છે? ખોટા છે દાદા. તમને ફોટા દેખાડે છે નીરવભાઈ. આપ દેખો કેનાલના ક્યાં ક્યાં તૂટી છે. એક મિનિટ ચાલો. કેનાલ તૂટી છે, તમે ગયા છો જોવા? ભાઈ તમે ઘરમાં કામ કરતા હો, તમારા તમારા મિસિસ ઘરમાં કામ જી. અત્યારે કેનાલના ફોટા જોઈએ, જે અમે ગ્રાઉન્ડ ઝીરો ઉપર રિપોર્ટિંગ કર્યું છે કે જ્યાં આપણે ખબર પડશે. હું કહીશ કે નીરવભાઈને કેમેરા આમાં શૂટિંગમાં પણ દેખાડે અને તમને પણ દેખાડે. આ કેનાલ છે, જોઈ લે. એમની પેલા જોવા તા ખરા, આ જોવા તા ખરા. કેનાલ મેં ક્યાં બાત કરે, મેં તો નહીં કહેતા. પર આઠ સાલ કા તો શાસન હૈ, આઠ સાલ કા શાસન સમજે કે સબ કુછ સત્યનાશ હો ચુકા દેશ કા. તો આપકો યુવા વર્ગ નહીં આયેગા. એજ્યુકેશન બિલકુલ બેકાર હૈ, પઢાઈ લિખાઈ બિલકુલ બેકાર હૈ. ક્યોંકિ
क्योंकि मेन चीज क्या अटैक करा है 8 साल में जो ड्रामा हुआ है वो मैं बता रहा हूँ सर। करोने का हमें घाटो तो ट्रस्ट अरे आप ने खाई गया हरा गई आई आती अरे सेवा से नाका में बहिरा ने क्या पेशाब करो ने तो क्या क्या जगह नहीं। मित्रों आ गंभीर वस्तु है, खास कर महिलाओं अँ बस स्टेशन है अत्यारे तमे जोई सको ई पण वासण भाई ज बनाव्यु छे અને એની બાજુમાં જો શૌચાલય ન હોય તો અહીંયાથી રસ્તો આપી હતી અહીંયા કને એ વેચીને સ્વામિનારાયણ ખાઈ ગયા લોકો વેચી નાખી મિત્રો શૌચાલય જો ખરેખર જો ખવાઈ જતા હોય તો આ એક ગંભીર પ્રશ્ન એને સવાલ કરો વાસણ જ માંથી નીકળી ગઈ કે આમ આદમી પાર્ટી વાળા હિન્દુઓને ખરાબ કે છે હિન્દુઓને ગારુડે છે હમણાં પરમ દિવસે મોટી વાત છે તમે હિન્દુ છો તમે હિન્દુ છો હા હું હિન્દુ છું પણ એ તો એમ કે છે હિન્દુ હિન્દુ છું સનાતન હિન્દુ છું હા ભાઈ કાકા હું હિન્દુ છું સર્વોપરી છે અરવિંદ કેજરીવાલ એ હનુમાન ભક્ત છે એ હનુમાન ભક્ત છે સનાતની હિન્દુ છે હિન્દુ ની પરિભાષા એટલે શું સારું શિક્ષણ આપો સારું આરોગ્ય આપો ભ્રષ્ટાચાર મુક્ત નું શાસન આપો આ પ્રાથમિક પ્રથમ એની પરિભાષા હિન્દુ ની આ છે રિયાલિટી આમ આદમી પાર્ટીના હરેક નેતા ધર્મ નિરપેક્ષ છે ધર્મ ને માને છે દિલથી માને છે હિન્દુ ઈસુદાન ગઢવી છે એ દરરોજ પણ ભગવાન ની પૂજા કરે છે અરવિંદ કેજરીવાલ હરોજ હનુમાન ચાલીસા ગાય છે હું હનુમાન ચાલીસા ગાઉં છું હું પોતે પાઠ કરું છું એટલે ચૂંટણીનો મુદ્દો ભ્રમિત કરવા માટે આ બધી વસ્તુ લાગે શું લાગે છે ખરેખર ચૂંટણી કેવી હોવી જોઈએ કોઈ આવી રીતે આ મુદ્દામાં ભટકાવી જોઈએ કે વિકાસ ઉપર જવી જોઈએ હંમેશા રાજનીતિ રહે ને પ્રજાને ઉપયોગી થવી જોઈએ આમાં હિન્દુ મુસ્લિમ કોઈ ધર્મ ન હોવો જોઈએ ભારત દેશ રહ્યો એ સાંપ્રદાયિક દેશ છે અને એના બધાય સર્વ ધર્મ સંભાવ બધાય ધર્મને સાથે રાખી બધા ધર્મના લોકોને સાથે રાખીને ચાલવાનું હોય છે અમે પણ ગમે ત્યારે મુસ્લિમ સમાજ અમને બોલાવતો હોય છે અમારું સન્માન કરતો હોય છે એના ધાર્મિક કાર્યક્રમોની અંદર અમે આવતા હોય છે અમારા હિન્દુના તહેવાર હોય છે અંજારની પણ પરંપરા છે કે હિન્દુનો તહેવાર હોય તો મુસ્લિમ ભાઈઓને પણ અમે સન્માન એટલું જ આપીએ મુસ્લિમ ભેગા છે પણ છતાં એનામાં રાજકારણ રમાય છે એવું તમે કહો રાજકારણ રમાય છે જી શું નામ છે તમારું શશિકાંતભાઈ શશિકાંતભાઈ શું કરો છો મારી આઈસ ફેક્ટરી છે આઈસ ફેક્ટરી છે વાહ સરસ કેટલા સમયથી વોટિંગ કરો છો આશરે મને 52 વર્ષ થી 18 વર્ષ થી કરું છું આ શું 18 વર્ષ નો તો પછી થી કરું સરસ તો કેવો ધારાસભ્ય ઈચ્છો આ વખતે 2022 માં એટલે પબ્લિક ના કામ કરે એવો આપણે ઈચ્છીએ જી પબ્લિક ના કામ અત્યારે કેટલા કેટલા ખૂટતા છે તમે તમારી વિસ્તાર માં કઈ સમજ છે એટલે ખૂટતા તો તમે જોઈ જ લ્યો છો કે નથી આ પાણી ની લાઈટ ની હોની તેની બધી સગવડો છે જ નહીં ને આ વખતે શું તકલીફ જ છે જી સત્તા નું પુનરાવર્તન હશે કે પરિવર્તન મને તો એમ લાગે પરિવર્તન હશે પરિવર્તન આવશે ખાસ કરીને જે હવે ધારાસભ્ય આવશે એની પાસે શું અપેક્ષા છે તમારી એજ્યુકેશન શિક્ષણ નો નળ ગટર રસ્તા પ્રાથમિક સુવિધા માટે આરોગ્ય શિક્ષણ જે છે મોંઘું થઈ ગયું છે શું લાગશે ને અત્યારે તો એવું છે કે આપણે જે આરોગ્યની જે બધી સગવડો છે અત્યારે તમે દવાખાનામાં જાઓ તો અત્યારે પૈસા વગર કાંઈ કામ થતા જ નથી બરોબર સરકારી હોસ્પિટલમાં જાઓ તો કોઈ સગવડ સરકારની અમુક યોજનાઓ છે માં કાર્ડ ને એમાં તો તમને બધી મફત સારવાર થાય છે સરકાર ક્યાં બધી હોસ્પિટલોમાં હાલે છે બધી હોસ્પિટલમાં નથી હાલતી મહાકાર્ડનો મુદ્દો આવ્યો છે કે આરોગ્ય મોંઘું થઈ ગયું છે પણ મેં એમને કીધું કે સરકારની યોજનાઓ છે અમુક મહાકાર્ડની ને એમાં તો તમને સરકાર સપોર્ટ કરે જ છે 5-1 લાખ રૂપિયા સુધીની તમને સહાય થાય છે તો એ એમ કહે છે કે બધી હોસ્પિટલમાં આ નથી ચાલતી શું કહેશો એના વિશે હોસ્પિટલની અંદર સદંતર અંજારની CHC સેન્ટર છે એની અંદર આખે આખી હોસ્પિટલની અંદર ભ્રષ્ટાચાર વ્યાપેલો છે તેની અંદર જે સાધનો રાખેલા છે ટેસ્ટિંગના એ તમામ ટેસ્ટિંગના સાધનો હોવા છતાં પણ ત્યાં ટેકનિશિયન ન હોવાના કારણે પ્રજાને ફરજિયાતપણે સામેની લેબમાં જવું પડે છે અને લગભગ 1500-2000 રૂપિયા ટેસ્ટિંગના ભોગવવા પડે છે ત્યારબાદ ડિલિવરીના સમયે હોસ્પિટલની અંદર જે દવાઓ મળવી જોઈએ એ દવાઓ બહાર લખી આપવામાં આવે છે અને આમ નાગરિકને ઓછામાં ઓછા 5-10 હજાર રૂપિયાનો ફટકો પડે છે આ વાસ્તવિકતા છે અને તમે ગમે ત્યારે અંજારની હોસ્પિટલની અંદર તમે આ સ્ટ્રિંગ ઓપરેશન કરશો તો તમને બધું માલુમ પડશે તો ખાસ કરીને અમુક યોજનાઓ જે સરકારની જે છે મા કાર્ડ ને એમાં તો તમે પ્રાઇવેટમાં બહુ સારી એવી રકમમાં સારવાર કરાવી શકો છો મફત હા એમાં મા કાર્ડનું જે આ સરકારનું છે ભાજપ સરકારની જે યોજના ચાલે છે એના વિશે હું એક કોમેન્ટ કરવા માગું છું કે મા કાર્ડમાં આપણા શરીરના 100% દર્દ છે ને એમાંથી 30% દર્દ જ એમાં જોડેલા છે 70% દર્દ એવા છે
જે આપણે આને એને જે ચોઈસ કરેલી જે હોસ્પિટલો છે એ હોસ્પિટલમાં આપણે કોઈ પણ પેશન્ટને લઈ જાય ને તો ડૉક્ટર એમ કહે પહેલા કે ભાઈ આ દર્દ તમારો છે ને આની અંદર અવેલેબલ નથી, હા ફલાણું દર્દ હોય ને તો હશે. એમાં એક તમને હું દાખલો આપું, એક્ઝેક્ટ 12 મહિને પહેલાં હું એક પેશન્ટને લઈ ગયો હતો, અહીંયાથી અમદાવાદ લઈ ગયો હતો, એને અન્નડી તૂટી પડી હતી, અન્નડી એને અચાનક ક્રેક થઈ ગઈ તો એને ઓપરેશનમાં લઈ ગયો હતો. સામે સ્વામિનારાયણ હોસ્પિટલ હતી અહીંયા, ત્યાં માકયાર્ડનું પણ હતી, પ્રાઇવેટ હોસ્પિટલ સસ્તાની, પણ માકયાર્ડ ત્યાં વેલિડ હતો. તો એને કીધું ભાઈ આ વ્યક્તિને માકયાર્ડ પણ છે અને આના માધ્યમથી આપણે ઓપરેશન કરાવવાનું છે. એ કે આ આ એ કે નહીં આવી શકે, કે આ રોગ આમાં નથી આવતું. તો એમને એને એમને એમને પૂછા કીધું તમારે કેટલા રોગની તમે દવા આપો, એને એમને 5 થી 6 રોગની ખાલી ઓનલી આપ્યો કે 6 રોગ જ આમાં આવશે. તો શું આપણે કાંઈ 100% જે આપણે 100 દર્દ આવે એમાંથી 6 રોગ જ થવાના છે ગુજરાતવાસીઓને? મારે એ બીજો પ્રશ્ન છે કે ખાસ કરીને આને આને જો દિલ્હીની અંદર સ્વાસ્થ્ય સુવિધા, હેલ્થની સુવિધા ગુજરાતની શું સિસ્ટમ છે અને દિલ્હીની અંદર, દિલ્હીની અંદર સાહેબ ગમે તેવો રોગ હોય 1 રૂપિયાથી કરી 1 કરોડ રૂપિયા સુધી ગમે તે દિલ્હીવાસી હોય એને કાંઈ પણ દર્દ હોય તો એને ટોટલ સુવિધા સરકારી હોસ્પિટલમાં કરી આપવામાં આવે છે. અને હું પૂછીશ કે કારણ કે વલીલ છે અત્યારે તો આપણે તો કોઈ ઈચ્છીએ નહીં, પણ જો કદાચ કાંઈ તકલીફ થાય તો આપણે ખરેખર કેવી હોસ્પિટલ હોવી જોઈએ, કેવી હોસ્પિટલમાં આપણી સારવાર થવી જોઈએ? બીજો મારે એક પ્રશ્ન એ પણ છે કે લોકો દ્વારા અમને જાણવા મળ્યું છે કે આ મહાકાર્ડમાં જે છે એ ખાનગી હોસ્પિટલમાં ક્યાંક ને ક્યાંક અમુક બાદ કરતાં મોટો કંઈક ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને જે વ્યક્તિઓ દાખલ ન થયેલા હોય એને દાખલ બતાવી અને એવું કંઈ શક્ય છે? હા હા, એ શક્ય છે અને કરે છે. જે ભાજપથી મળેલા ડૉક્ટરો છે, જે ભાજપની ડૉક્ટર સેલની ટીમમાં જે સભ્ય બની બેઠેલા છે, જેમાં હું નામ આપણી પાસે પૂરા નથી આવે એટલે લેવો મુશ્કેલ છે, પણ એ એ લોકોના દવાખાનાઓ આની અંદર સામેલ છે માર્કેટની અંદર. એ લોકો અત્યારે મોટી રકમ ખરબો રૂપિયાનો ભ્રષ્ટાચાર ખાલી ભુજમાં થાય છે. આ આ વિશે કોઈ નહીં ઉઠાવે ભાજપ કોંગ્રેસવાળા, આ બીજી મુદ્દેમાં એટલે ભટકાવે છે. જો આ એમને ખબર પડી કે આમ આદમી પાર્ટીવાર અમારી સાથે ઊભા નથી રહેતા ને, ભાજપનો કોઈ એટલે ઊભા નથી રહેતા, અમારી પાસે એક વસ્તુને એની પોલની ખબર છે કે તમારી ચોટી અહીંયા દાબેલી છે. તો તમારાથી ડરે છે? હા ડરે છે ને, ભ્રષ્ટાચાર કરશે અને પેટમાં પાપ છે. જી ગઢવી સાહેબ, ખાસ કરીને વિરામ તરફ જઈ સમગ્ર મુદ્દો જે છે અત્યારે આપણે સીધા હવે અંજાર ઉપર આવીએ. અંજારમાં શું હોવું જોઈએ? હવે 2022 થી 2027 સુધી લોકોને, બાળકો, મહિલાઓ, વડીલો, યુવાનો તમામને સારા આ વર્ષ 5 વર્ષ ફળે એના માટે કેવો ધારાસભ્ય હોવો જોઈએ, ક્યાં ક્યાં કામો થવા જોઈએ? હવે અત્યારે નવું વર્ષ જે આવતો હોય તો આપણે માતાજી પાસે આશાપૂર્વકને પ્રાર્થના કરીએ કે આવતું વર્ષ એવું આપણને ધારાસભ્ય મળે કે જે આરોગ્ય, શિક્ષણ, રોડ રસ્તા, આ પ્રાથમિક સુવિધા એ બધી આપણને મળે અને આપણા ટેક્સનો સદુપયોગ કરે. કારણ કે ઘણી વખત બધા એવું કહે છે કે આ તો આ સરકારે કર્યું, આ સરકારે કર્યું, પણ એ સરકાર પાસે પૈસા ક્યાંથી ના આવ્યા? કે એ તો આપણે જે ટેક્સ ભરીએ છીએ એના પૈસા છે. તો આપણા ટેક્સના પૈસાનો સદુપયોગ થાય અને સારી જગ્યાએ વપરાય અને આ બધાને સુખ સુવિધા મળે એવું મા આશાપુરા પાસે આપણી પ્રાર્થના છે. ખાસ કરીને અંતિમ પ્રશ્ન, કારણ કે મફતની રેવડી, કારણ કે જે કીધું કે ટેક્સના પૈસા પ્રજામાં વપરાવા જોઈએ, તો પણ તમારી આ મફતની વાત છે ને, બીજેપી તમને મફતની રેવડી કહે છે, કોંગ્રેસ તમને ભાજપની બી ટીમ કહે છે, તો આ મફતની રેવડી શું છે? મફતની રેવડીની અંદર રહીને ભાજપવાળાને ભૂસો ભરાઈ ગયો છે. મફતની રેવડી કેને કહેવાય કે જે ફ્રી ઓફ કોસ્ટ આપે, કોઈ પણ કામ ધંધો કર્યા વગર આપે, પરંતુ આપણે તમે સવારના ઉઠીને નળ ચાલુ કરો અને નળ ચાલુ કરો, બ્રશ કરો, પછી ચાય બનાવો, એના પછી ગેસ ચાલુ કરો, ત્યારબાદ કપડાં પહેરો, ચંપલ પહેરો, ગાડી પર કિક મારો, ધંધા ઉપર જાઓ, ત્યાં સુધીની આખી પ્રક્રિયાની અંદર પ્રજા ટેક્સ ટેક્સ અને ટેક્સ જ ભરે છે. અને એ ટેક્સ હું મારી ગણતરી પ્રમાણે પર માથાદીઠ એક વ્યક્તિ 50 રૂપિયા ટેક્સ સરકારને આપતો હશે. મારા ઘરની અંદર 10 જણા છે તો હું 500 રૂપિયા તો ટેક્સ સરકારને આપું છું પર ડે, અને હું જે ધંધો કરું છું એ ધંધાનો ટેક્સ તો બીજું અલગ. એટલે કે આ જે અમે જે ટેક્સ ભરીએ છીએ એનું દિલ્હી સરકાર એવી કે આ પ્રજાના પૈસા છે, પ્રજાની અંદર એને વળતર રૂપે આપો. હું ઇન્કમ ટેક્સ ભરું છું, જે ટેક્સ મને બચે છે એ ટેક્સ મને સરકાર પાછી આપે છે, અને આ ઇનડાયરેક્ટલી હું ટેક્સ ભરું છું, એનું વળતર પ્રજાને નથી પડતું. પ્રજાએ પણ સમજી જવું જોઈએ કે આ કોઈ મફતની રેવડી નથી, આપણા પસીનાના કમાણીના પૈસા છે, એનું વળતર આપણે આપે છે. કોઈ સરકાર આપણી પર એહસાન નથી કરતા. અને હમણાં તમને એક જુઓ કે 2 ગેસના બાટલા વર્ષમાં ફ્રી આપવાની રેવડી એને બાટી છે. અને હમણાં રાજકોટની અંદર એવું સંભળાય છે કે ભાજપના લોકો દ્વારા બહેનોને સારી આપવામાં આવશે. મફતની રેવડી આને કહેવાય? મફતની રેવડી આને કહેવાય. કોઈ એક વ્યક્તિ ખાસ કરીને, જી તમારું નામ નહીં બોલો. જી બેન તમે બોલશો મોંઘવારી વિશે? નહીં બોલો ખાસ કરીને. જી શું નામ છે તમારું? મારું નામ છે હિતેશભાઈ સોની. જી હિતેશભાઈ, વિરામ તરફ જાય, ખાસ કરીને આમ આદમી પાર્ટીને લોકો શા માટે વોટ આપે અને તમે ગ્રાઉન્ડ ઝીરો ઉપર ગયા છો, કઈ કઈ સમસ્યાઓ આવી છે? ગ્રાઉન્ડ ઝીરો ઉપર સમસ્યા અહીંયા 2001થી જોઈએ, ભૂકંપ આવ્યો એના પછી જે સમસ્યા, જે જમીન દબાવો,
પછી જે ભ્રષ્ટાચાર જે માંજા મૂકી જે ભ્રષ્ટાચારની આ લોકોએ જે મેડિકલથી કરી અને શિક્ષણથી કરી અને આરોગ્ય સુધી એટલી ભ્રષ્ટાચાર છે કે તમે કોઈ પણ જગ્યા ઉપર જાઓ આજે એક રૂપિયા વગર તમારું કામ થતું નથી બરાબર છે એના સિવાય જે આપણે સુવિધા મળવી જોઈએ એ કોઈ જાતની સુવિધા મળતી નથી આપણે અહીંયા તમે અટાના નાની પણ ફરિયાદ કરવા જાઓ છો કોઈ પણ તો તમને 5,000 અને 10,000 રૂપિયા લેવામાં આવે છે નાની ફરિયાદના જે મામૂલી વસ્તુ છે કે કોઈ પણ આપણે આજુબાજુવાળા હેરાન કરતા હોય લુખા થતો તેના વિરુદ્ધ આપણે ફરિયાદ કરવા જઈએ એની ફરિયાદ લેવા માટે પણ પૈસા દેવા પડે છે આપણે વિચાર કરો છો કે આ કેવો કલયુગ આવી ગયો કે નાની ફરિયાદ આપણે નાના માણસ છીએ આપણે હેરાન થઈએ છીએ એની ફરિયાદ કરવા માટે આપણે પોલીસ સ્ટેશન જઈએ તો એ લોકોને આપણે પૈસા આપવા પડે ત્યાં આપણી ફરિયાદ નોંધવામાં આવે છે બરાબર છે મિત્રો આ ઘણા બધા આક્ષેપો છે અને એની વાસ્તવિકતા જે છે એ આપણે અંદર જઈએ તો જ ખ્યાલ પડે બાકી આક્રોશ છે આક્ષેપો છે અને અનેક જે છે એ સમસ્યાઓ સપાટી ઉપર આવી છે ત્યારે હવે પ્રજા ખૂબ જાગૃત થઈ છે અને 2022માં હવે વાગી વગાડી અને આપણે કહી શકાય ને કે ઠોકી વગાડીને આજે મહિલાઓ જે છે માટલું પાણીનું લેવા જાય તો એ 2-3 વગાડે અને પછી માટલું લેતા હોય છે ત્યારે આ વખતે મહિલાઓ પણ જાગૃત થયા છે યુવાનો પણ જાગૃત થયા છે અને તમામ જે કોમન મેન છે એની અંદર કંઈક એક નવી દ્રષ્ટિ આવી છે ત્યારે આશા રાખીએ 2022માં એવો ધારાસભ્ય અંજાર વિસ્તારને મળે કે જેથી કરીને 2022થી 2027 સુધી લોકોના વિકાસના કામો થાય નહીં કે ભ્રષ્ટાચાર થાય આરોગ્ય શિક્ષણ સસ્તા થાય નહીં કે ખાનગીકરણને પ્રોત્સાહન મળે તો બસ આ જ અપેક્ષા સાથે કે આપ તવું મતદાન કરજો અને જે લોકો પ્રથમવાર વોટિંગ કરવાના છે એને પણ હું અપીલ કરું છું કે જ્યારે મતદાનનું હોય ત્યારે તમામ કામ છોડી અને તમારો પવિત્ર મત આપી અને આ લોકશાહીના પર્વને ઉજવવાનું છે નીરવ ગોસ્વામી સાથે જયમલસિંહ જાડેજા મા ન્યૂઝ અંજાર ગુજરાત